આજે કેશોદ ખાતે ભગવાન પરશુરામની મૂર્તિના અનાવરણનો કાર્યક્રમ હતો। આ તકે પૂજ્ય સ્વામીજી, અહીંના પૂર્વ મંત્રી અને માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ, આ ઉપરાંત અહીંના નગરપાલિકાના પ્રમુખ એવા મેહુલભાઈ ગોંડલિયા અને સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદ દ્વારા રાજુભાઈ પંડ્યાના અધ્યક્ષ સ્થાને જે મૂર્તિ અનાવરણનો કાર્યક્રમ અહીં હતો, એ બદલ હું તમામ પદાધિકારીઓનો, નગરપાલિકાના પદાધિકારીઓનો, આ પત્રકાર મિત્રોનો અને આમાં જે લોકોએ સહયોગ આપ્યો એ દાતાશ્રીઓનો અને આજના બ્રહ્મચોર્યાસીના દાતાશ્રીઓનો દરેકનો બ્રાહ્મણ આગેવાન તરીકે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું। અને સાથે સાથે ભાઈ શ્રી મેહુલભાઈને એક બ્રાહ્મણ તરીકે એવા આશીર્વાદ પણ હું અને સ્વામીજી આપીએ છીએ કે ભવિષ્યની અંદર ખૂબ આગળ વધે અને સનાતન ધર્મને લગતા આવા કાર્યો કરતા રહે, એવા અમારા અંતકરણના આશીર્વાદ છે। હર મહાદેવ, જય પરશુરામ।